હાલ ભાઈ યાર કેમ ગાડું આવું કેમ લાગ ઉભ્યું હતું આમ કરીને આમ લઈ લીધું હોય છે પછી આમ તો હાચકો માર્યો બેહાર દીધું અમારે કઈડે ખરું જ ને કઈડે કઈડે જો નાખતો બચકા તો ભરે તો આને અડાય નહીં ને કેવી રીતે મારી દે એમ નહીં એક જણાના મોઢું દબી લેવાય એટલે નીકળી જાય એટલે હા અમે જે ભેંને જાવા માર્યા પણ આ બાજુ પણ કુદરતી હલવા કોકને વાત કરી હોય તો એમ કાઢશે એમ અરે મોઢું દબી રહે છે કાઢશે હવે શું કહી દે લે ધીરું હેડ તો ખરો આમ ઠીકડું થોડુંક મેળ હવે મેળવું જોઈએ ને એ ડોબુય માજો હા આમ કોઈ છે ને આઈમ ખાસો ડોબુય એમ કરે આવું મારી લો હા એમ કહે છે આઈમ અમારે તો ઉપર આય પણ ભેન નું આમ ભેન જો આઈમ એમ નહીં હપા હે મને ખબર છે ફોન માં તા ફોન માં આવ્યો હું બ્યુટી હારે તો એને કોણ હારે આવ્યો મને કે છે મરી જાય માઈ ભાઈ એક બાજુ ન આઈ કર દે બોલ કર દે એ થકો પાછી યાદ વઈ જાય છે આ તો કોકને કહું છું કીધું હોય તો કોક મેદા એ તો બેઠા બૈઠા તો ભરે જ ને ક્યારનો એને જોતા હોય છે પણ મેં વાહે ખાય આઈ માકો તમને બચકું ભલે નહીં આવો જાવું માર લે તમને જાવું માર લે એને ઓને ઉભા રાખ ઓને કૂતરું હલવાડ્યું શીંગડામાં બોલો આ ઉભા રહેશે તો જ રહેશે હા કૂતરા ને એમ કે કરાવી દીધું આઈ આમ સાયા દવા દે હા હવ ગમે ઈ હોય હલવાઈ ગયું પછી શું થાય બફતી હોય ઘરનું હોય હલવાઈ ગયા એ આંકોર સાય આવા સાય સાયા લેતો હોય તો આમ બરોબર કે ધીરો કેવો પાગે કૂતરાને વાહે થાય ડૂબાકી અમને એવું હતું ના શીંગડું હાંકડું નદીમાં કેમ હલવાનું હોય છે હવે હા મોલાન ઘઉંમાં વયા જાય ઉભારી ગયો હા એ તું પણ એમ રેવા દીધ ને જો હંદાય ભાઈ ગયા લે ધીરા જલ્દી આવી આ ધીરા ચાલ કોતરો વીજ દીધો તમ તાર છેવટ ઠાઠું ભાઈ ના અહીંથી ખાવા નહીં જડે આ ઈ ઉપાડવાનો હોય પાણી નાખો છેલ બધી પાછી કેડી હોત તો આ એમ નીકળી ગયો